ટાકા બંગાળના રાજના સીમાડામાં ન જાય, દુનિયાના ચાર છેડે ગયો થઈ જાય, પાવાની દેવી દગાવડી હારે છે. પણ જેથી ટાકા બંગાળના સીમાડામાં ઉતારો નાખ્યો અને રાત વઠું થઈ અને જયારે ગામના સ્વરે આવ્યા સાહેબ રાજ પાવાની દેવી આયા લાસુ માં માથે કામણ થયા તા. પાવાની દેવીને ખબર પડી મારો હીરો મારી લાસુડી લૂંટાણી. તેદી ઢાકા મંગળની સોવચું મારા મલકાવા ગયા કાવતરા ગયા મરી નાય. ઢાકા બંગાળના રાજમાં કાવતરા થયા તા. પાવાની દેવીને ખબર પડી હતી કે ક્યાં ન કે મારી લાસુડી માથે કામણ છે. મને સીમારો લગન શેજરણ મળી. તે દગાવડીએ કીધું તું ખાબર મારા હીરિયા જા મલકા વાજાએ લાગ નાખ્યા હતા ને સીમાડે જાતા બટા હસાબ નો આપી દઉં પણ મારો સીમાડો વટી જા મારી લાસુડીને લઈ લે અને દલ્યા કરો ભાણ ઉપર સંકીવા સડે અને કામણનો હસાબ દીધી જો પાછી પાછી કરી દીધું મને પાવાની દેવીને તાજમ લેવાય. એવી એવી વાતો ભાંગલ મેરીએની 10 શેરની કોદાળી બાપના દીકરા આપી 10 શેરની. તારી દેવી પૂજવી હોય તો એમ કોને ધૂન મેર કાશ મેર રજબ મેર કે તો તારી દેવીનો માંડવો કરો ને તારે ભૂવો થાવું હોય તારે ભૂવો રહેવું હોય તો એને કેવી તારે કરવું પડશે. આ વાતો છે ભૂવો તારે. અમુક અમુક વ્યક્તિને એમ થતું હોય પણ હૃદયની વાત તો દેવી જાણે. એ મનની મનહોરી છે. તેથી ભાંગલ મેરીએ કીધું બાપા ભૂવા પણ તમે લઈ જાવ દેવી તમે લઈ જાવ પણ મને પૈસે તો લાગવા દો. કેટલી ગરીબાઈ છે. આ સા વાળા ભાઈ ને કહે ભાઈ 1 મિનિટ ઢૂકી જા ને મારા ભાઈ ઘડીક લે તારી હાટુ તને હું મારી નાચ ને પૈસે લાગીશ ઘડીક ઉભો રહી જા. નથી ભૂવા નથી મારા ધૂણવું મન બાપ ના દીકરો મન દર્શન જો ના મન પાગલના હા બળો ના મારી દેવી વિહોળી મરી. હા કે ભૂવો નથી રે ઉતારે કે ના ના બાપ તમે ધૂણો તમે પઢિયાર થાવ તમે માણિયા થાવ તમે ભૂવા પડે કરો પણ મારી દેવી વિહોળીને મને દર્શન તો કરવા દે. બાપના દીકરા યારા મુનિયા બાપના દીકરા માયા ના મળમાં યારા મેરી ગયા મૈના જગમોલા મરી દેવી. કોના કેવું મરી દેવી વિહોળી મારા હવે કોના લગની તને ના નતો પાડતો માડી કે કાલ હવારે બાપના દીકરા ગામ ઘરા હાટો થઈને માયા હાટો થઈને ભૂવા પડી હાટો થઈને મને હેરાન કરશે. હું ભાંગલ મેર્યો એકલો છું કોને પોગું નો પોગું માયા જે નો પોગું લાગડી દી નો પોગું મારા બળજી પીડી. એ તો દેવીના ઘા પડ્યા હોય એને ખબર નથી લે એના દુઃખની એના ખબર ક્યાં છે જગતમાં કે સુખ્યો સુખ્યની વાત કરે દુખ્યો દુખીની વાત કરે. દુખી માણો હોય ને એ કોક તમારી જેવો દુખી માણો હોય એની પાસે જઈને બેઠો હોય કરોડો રૂપિયા વાળા પાસે દુઃખ નો ગાય અને કોઈ દી સાંભળે. હા તેથી પાગલ બેને કીધું તારો ભૂવો જ રહેવાનો
પણ એમે કેવી એમ કે કેમ કે રાતડિયા રણમાં રાણીકનો મેકાહાર લઈ આવી અને એ લાવીને જો અહીંયા પિયાલા પીને તો મારી દેવીનો ભૂવો હાસો નાતીલો હારા હારા ભૂવાને ઠેબે સડી ગયા હારા હારા ભૂવા ગયા ને ભૂવા દાદા એક કઈ પાછો નતો આવ્યો તેથી પાંગલ મેરે કીધું હે બાપના દીકરો રવાય નાતીલો ગરીબ પાહું હોય ને ગરીબ પાહું હોય ને ગરીબ પાહું એને દેવી સાંભળો ગરીબના કોઈ ધકો મારા ની ગરીબના કોને કેવું શીધુડી સિવાય વાત કોણ ભલા જગતમાં નાતીલો નંબર પાઈ હોય ને દેવી હુજી રાડ પોગે હો પાયું ટૂંકા હોય હગું ટૂંકું હોય 2 રૂપિયાની મૂડી નો હોય તાર નબળો નિહામો દેવી કે નાખ પાંગલ મેરે કીધું બાપના દીકરો રવા દો તમારા ભાગ્યનું તેનું પૂજી કામ મને દર્શન કરવાય હા કે તમારા ભાગ્યનું તેનું પૂજો મને દર્શન કરવાય પણ નાતીલો યાડા હોય ને યાડા મૂકે નહીં ડાબ જોયો છો ડાબ વડીલો જોયો છે ડાબ મારી જેવી નાની ખેલના માણસો ડાબ નહીં જોયો હોય ડાબ વાઢવા જાવ ને તો નાતીલો વાગે હો કાંટા જેમ હા અને ડાબની પથારી કરવી ડાબની હું એ કેટલું દુઃખ પડ્યું છે આપણે કાંઈ દુઃખ ભોગવતા નથી આ જે ભૂવા બીને એમને પૂછો ભૂવા પુણ્યમાં કેમ થાય છે બહુ લઈ નહીં હાલવાનું 2 પગ પાછા મારી દેવાનું જેમ થાવું એ પગે લાગી લેવાનું આ આપણી દેવી પોતાના દીકરાને યવાના ભાગલ અમારે દીકરીનું કામલો જાવ તમારે મારે છેલા પેલા રામરો કતો મારી દેવી હતર મરી જાવ પણ કતો મારી દેવી મને મળશે જાવ નો ખાવું મરે ન પાણી નો મરે જેવું મારી દેવી હાથ મરી જાવ નાતીલો ડાબ વાજો ડાબ વાટીન ડાબની પથારી કરીને ડાબની પથારી માથે ઉઘાડા વાહા હતો કેવું દુઃખ છે પોતાના દીકરાને કીધું બેટા હવે મને કોઈ જગાડવા ન આવતો કે કા આજથી મારા અનપાણી અગ્રાજ કતો મારો ભાંગલ મેરીનું મોત આવી ગયું કતો મારી દેવી આવશે કે કઈ વાંધો નહીં બાપુ 1 દિવસ 2 દિવસ નાતીલો 3 દિવસ વી જાય 1 દિવસ ભૂખ્યા ન હોઈ શકતા હોય અને ભૂખ્યો વડકા લેતા હોય એ ડાબની પથારીમાં 3.5 દી ભૂખ્યો રહ્યો છે કેમ થયો છે ઘર મિલગત હાટું થઈને નહીં હો માયા મિલગત હાટું થઈને નહીં બાપના દીકરા હાટું થઈને નહીં મારી નાથ હાટું થઈને મારી દેવી હાટું થઈને આ જગામાં મારો મારી દેવી આ જગતમાં મારી દેવી
ભલા ભાઈ વ્યા જાય ભલા હકુ વ્યા જાય ભલા મારી નાય લઈ જાય પણ મારી દેવી નો જાવી પડે આજે કરો પથડાની માં જોયાવી પરમાતી ત્રણ દિવસ પાંગલ મેલ્યો ડાબની પથારીમાં હુજેલો ડાબની પથારીમાં હુજેલો કુંડાળે આંખું પડી છે હુવા દાદા કુંડાળે આંખું પડી છે હૈયામાં જોર નો છે પગમાં પગરખા તાકાત વન આજ બીજી તારે છેલ્લા સુવાસે દીકરાને બોલાય બેટા સાંભળો કોઈ અમારી દેવી મારી દેવી ને કોક મના બાપી મારી દેવી કોઈ મારા શાયર ને મનાવા મારી દેવી ને મનાવું મારા બાપી મારી દેવી હાટુ મને દખપ્યા મારી દેવી હાટુ દખપ્યા મારા બાપી મારા બાપી બેટા તમારે મારે છેલ્લા પેલા રામ રામ કે કા મારી દેવી મને મળી નહીં મારી દેવી મને મળી નહીં મારી દેવી વગર ના મને તું કસાય નહીં મારા બાપ અત્યારે મારું રાખનું માંદણિયું ખોવાનું મારી દેવી વયસી મારી દેવી હિમાળો શેરી કોને કેવા જાવું હવે દેવી નથી મને કોને કેવા જાવું કોને દખ કેવું મારા બાપી હા મળે હા તું તો મારું સજન રોવડના ઝાડવા કે મારી દેવી મારું સજન મારા રાખનો એ મારું રાખનું રતન મારી દેવી મારું રાખનું રતન આવો મારા હસડા આવો મારા હસડા મારા પીત વગેરે ના પાડે આ દખની કોને વાતું કરી મારા બાપી બાપ જાતા દીકરાને દખ પડા મારી ના દખ પડે મારી ના બાપ દાદા દખ પડે આખું વ્યારાટ જેવું રાજ ભાઈ હા મળે આખું વ્યારાટ જેવું મારી આવું નબળ વસતી નબળ પાણી ઉમડીએ ઢૂકતી નબળ વસતી સાંભળે નથી હકાનો મોથારો નથી હામટા ભાઈનો મોથારો મારી દી
સોદારા હુડા દેવી હાટું પડવા મજા એ મારી દેવી ચાવલી અતારે મીઠો મેરા મન શેવવા હાલી હા બળના મારી પારસ મણી દેવી ગુરમા પીરી અરે ડબલ પાઈ હોય ને દુખી માણા હોય ને દેવી ઊંચી સૂર લાગી દેવા હાલ સાલ મારી દેવી હામર કોક મારી દેવી ના દર્શન કરાવો મારી દેવી આયા દેવી ને કેવા પડ્યો ભાગલ બેઠ્યો બેટા મારી દેવી આવશે મને વિશ્વાસ નાતીલો ભોંયે પથારી પડી હોય તારી દેવી નો આવે ને તો જગતમાં એને મનાય જ નહીં પણ જેથી ભોંયે પથારી પડવા માંડે ને તેથી દેવીનો વસ્તી વાલી લાગે બાપ તને હારું લાગ્યું મને હારું લાગ્યું તને હારું લાગ્યું ને તમને નાતી મને હારું લાગ્યું ઈ વખતે બાપ ના દીકરા નવરંગો માંડવો ઉભો કરે બાપ ના દીકરા નવરંગો માંડવો ઉભો આયા ધૂળ મેર ભૂવો બનેલો કાશ મેર પટિયાર બનેલો ગવૈયા ગાણા ગાય દેવીના બનાવે વિહળી સુખ દુઃખ તને કોણ મનાવા જાય તને કોણ મનાવા જાય મારી તારા ભાગલ મેર્યો સજર છાપરામાં ઉગાડા વાહ હુતેલો ડાબની પથારી ભાગલ મેરેલા સલાવણ ભાદરવાળા નીર વસુડી ગયેલા હાડા તળતી છે આંખો કુડાળા પડી ગયેલી અને દેવીને વિશાળ બેઠે તારે વિચાર છે કે મારી દેવી નો આવી મારી દેવી કે હિમાળો શેવવા વઈ ગઈ હા મારી દેવી વઈ શિવાય માવડું પકડે એક દિના સમય દેવી ને મોરતો આવે મારી દેવી જોશી દાદા દેવી સાંભળો હા દેવી બહુ કોઈ કોઈ નો ભારો માથે લેવાય નહીં કોઈ કોઈ નું બસ કે માથે લેવાય ભાંગલ મેલ્યો એમ જ ખોવાય બાપના દીકરાની કરણી હોય ને અને દેવી ને વાત કરી માડી અમને બધાને જીવાડ હું ભાંગલ મેલ્યો કેવો છું તારી દેવી વિહળીને વાર્તા મારા ભાંગલ મેલ્યો ધ્યાન રાખજે તને નો છેતરે કાલ હવે મને નો ક્યાં આખી વાર્તા જ મારા ગાવાની દીધી પણ આપણા ભુવા દાદાની જાજા હતા ને એટલે થોડોક સમય કાઢી પણ આ તો મારા વડીલો બેઠા છે ને મારા ભુવા દાદાની બધા મધરી
અડધી રાતે દેવી આવી પાંગલ બેરિયા તારી પાસે હુલવા નથી આવી તને ખબર છે કે મારા મારે કે બટા તો થોડો ભૂલી ગયો છે હા કે તારા ભણતરમાં ભૂલ આવી સાંભળજો ના દીધો બાપના દીકરાની કારણે વારોમાં ભુવાની ભૂલ આવી કે મારી હું ભૂલી ગયો ઘા કે જેથી મેં તને વરમાળ રોપી હતી કંકુનો સાંડલો કર્યો તો મેં તને આપ્યું તું હું અરે મારી એ તો તારી જગ્યામાં પડ્યું છે ધૂપાણું મને આપ્યું હા કે મને ધૂપાણું નથી કર્યું બધા કે મારી ધૂપાણું તો ત્યાં રોજ ઓલા કરે છે ને કે તારે મેં એનો ક્યાં ભૂવા બનાવ્યા સાંભળજો નથી જાત રૂપી દિલી હોય તોય મારી નાચ ખોટી લાખ રે મારી દીવી મારી દીવી બળની કરવા જાય ને તારા આમ થાય પણ દેવી પે નિર્મળ પાહું મૂકી દે ને મળી હું શું આપ નિશી ધરતી તારી સિંધેલી છે તારે કરવાની છે અમારીથી કાંઈ નથી થાય તારી દેવી આવીને ફેર બટા ઉભો રહે એની બેઠું કોણ પાડે મારી દેવી એની બેઠું કોણ પાડે એની બેઠું કોણ પાડે મારા બાપજી નાચીલો બેઠું તો કાંટા આવે તરપાવળ આવે ઝાડા ઝપલા આવે પણ જો એ બધા કાપી જાય તો પરંપરા એનું હાલ્યું જાય પાછું ન વળાય કાંટો વગર પાછા વળી જાય ને તો દેવીને એમ કે કાંઈ કામમાં નહીં આવે હા દેવી હાટું તને મોત દઈ દેવું પડે પ્રાણ દઈ દેવો પડે આ ધર્મની વસ્તુ છે આપણા દાદા અત્યારે મારી દેવી સિંધુડીને ખબર આવે છે ને પણ એનો યોગદાન મારી એને વાત થઈ અજીતભાઈ નાના માણસો છે એકદમ મારી દેવીની જગ્યામાં આવ્યું પણ દાદાની યારે મેં વાત કરી પણ જો આમાં વ્યક્તિ ફોન થાય એટલે માણસ ઘૂસવાઈ જાય હો માણા હોય ને હો માણા ફોન કરે ને એમાં કોની યારે વાત કરવી કઈ ખબર ન હોય મારો ટાવર મુકાઈ ગયો મારે કોની યારે વાત કરવી પછી દેવીને કીધું તારા તેડા હોય તો મને લઈ જાજે તારી વાત હોય તો મને લઈ જાજે તારા દેવી કહ્યું કે બેટા પેલો વાયક તારો તો તને જ લઈ જવાનો નકર હાવ કલાકારી એમ કઈ ગાતા નથી એવું નથી કલાકાર શું એવું નથી કહેતો તમને પણ હું તો અમારા વડીલોનું જોઈ જોઈને શીખ્યો છું આમાં થોડુંક ઊંધું ગવાઈ ગયું હોય ને એક ટાવર મૂકવાનો ને જા ઓલા ભુવા દાદા બેઠે ને બધી ખબર પડે આ ભુવા દાદા બેઠે ને ખબર પડે આ વાતમાં ખોટું છે પણ જ્યારે એમની હૃદયના કમળ થી એમના આહુડા પડવા મને તાર મને એમ થાય કાક મારી દેવી છે આ જગ્યામાં હા અમારી નાઈટની દેવી છે દેવી વગર લેવાય ની મારી નાતી દેવી વગર લેવાય દેવી હાટે તો ભલે ઘર બાર મૂકી દેવો પડે દેવી હાટે ઘર બાર વેચી નાખવો પડે કદાચ આપણા પૈણની સામડી વેચી નાખવી પડે તો દેવી હાટે વેચવી પડે નાતી લે તારે દેવીને ખબર હાલી નીકળ્યું તારે દેવીનો વર્તવ બટા સાંભળે તે ગામ બધું વેચી નાખ્યું કે હા કેમ ક્યાંક માંગતો નહીં ઉભો રહી જાય મારે તને દેવું છે મારે તારી હારે વાતું કરવી છે માંગની માયા ન લેવાય માંગના દીકરા ન લેવાય માંગના ઘર બાર ન લેવાય અને જયારે દેવીના હૃદય કમળની માલ પછી દેવી હા પાડી દે ને અને જયારે દેવી આપણને ના દે તેથી કોઈ જુગમાં ખૂટે નહીં બાપ એવું તો મારી હું છે મારી પાસે કે તારા ધર્મનું ધૂપાણું જા લઈ આવ
અને એટલું તને સીધું તને નહીં ખબર પડે, હા, કે તને નહીં ખબર પડે. આ દેવી શીખવાડે, સાંભળજો નાથી, કે નાથી બળ કરીને ન લાવ. 100 મહિના થઈ ગયા છે કે દેવી, હા, 100 મહિના થઈ ગયા. 100 મહિના માંડવાની માલપા કાબરા સંદર્ભના ધોવા સડ્યો નાતી લો. 12 બોકડા 13મો મેઘાહાર માંડેલો. નાતીલા ગવૈયા મારી જેવા ગાય ભૂવા ધૂણે મારી નાત રંગરાજ કરે. કે મારી હું ના જઈને કહું, એ તો ઓઢા રાવણ છે નહીં હાલ બધે મોર, કે તારા સાંભળ એટલું કે જે અમારા દીકરા અમારા પાપી લાખ રમિયાનું ધુપાનું મને યાદી. હા, મારી દેવી ખાઈ જાય છે, મારી દેવી 100 મહિનેથી જોલો લઈ જઈ મને બાપી. એ બાપના દીકરો 100 મહિને મારી દેવી ઊભી છે, પણ મને હું તમારી પાસે વાત કરવા આવ્યો કે શું છે લા નજીક આગળ ને નાતીલા કેવા મને કે ઓઈલો ક્યાં હાલ્યો જાય છે? આયા હોય ને વાવસ, આયા કઈ નો હવો અટકો છે, આમાં એનો ભાગલો છે કઈ નાતીલો ગરીબ હોય ને બધું કે હયાતના દાખલા છે, જોયેલા છે. નબળ પાયું દેવીને વાલું લાગે મારી દેવી એ મન બાપની દેવી. આવા નાચેલા બેઠેલા ગવૈયા ગાણા ગાય ભૂવા ધૂણે ભાંગલ મેરીને ભાડી ગયા. આહા ઓઈલો આયા હોઈલો આયલો રાજનો સિપાઈ એટલે જોશી. જોશીનો હાફતો કર્યો લે જોશી. રાજનો સિપાઈ ક્યાં ગયા? ગાર્યો બાપુ કે ઓઈલા ના પાડી દે ને ઓઈલો ક્યાં આવે છે? જોશી દાદા દેવીનો હાસો માણા એટલે જોશી દાદા શું કીધું કે દેવી તમારી બોકડા તમારા વ્યવહાર તમારો ભૂવાપણી તમારી મારા જોશીડા નું શું છે? તારા બાપના દીકરાને મારે હું કામ જકારો મારો પણ તમારે તગડો તગડી મૂકો હું નાચી હું કામ આવું? અરે મારી દેવી રૂઠી ગઈ, મારી દેવી સગત કોને કેવું મર પાગલ મારું ન પાડ પાડ્યું, મારી દેવીને સારું લાગ્યું નહીં. મારું નબળ પાડ્યું મારી દેવીને ન સારું લાગ્યું બાપ. મારી દેવીએ મને જકારો ખવડાવ્યો, મારી દેવીએ મને મેણું ખવડાવ્યું. આયા ધૂન મેર ભૂવો બનેલો, કાશ મેર પડિયાર બનેલો, અજબ મેર વાણીઓ બનાવેલો. ધૂન મેર જગ્યામાંથી ઉભો થયો, એ ભાગલ મેરિયા બાપના દીકરા ક્યાં દાસ? અરે રે બાપા તમને કહેવા આવ્યો કે શું કહેવા આવ્યો? મારી દેવી 100 મહિના કાઢ્યા. મારી દેવી 100 મહિનામાં 100 દાન ખાઈ જાય, પણ મારી દેવી 100 મહિના ઉભી ને મારી દેવીની વાત બતાવાયો છે. મારી દેવી નથી ખાતી ને કે તારે ના ના કે તમને કહું સાંભળો, મારી દેવીને જમાડો. પણ હું આટલું કહેવા માંગુ કે હામી પેટલી માં તો શું પડ્યું છે કે ધૂપાનું એ તમારું નથી. હા, તમારું નથી. ઓ સાંભળજો બધા, આનંદ આવશે. આ ધૂપાણું પડ્યું ને તમારી જગ્યામાં કે તારા, હા, એ તમને કોઈ નથી દીધું. મારી દેવી મને આપ્યું કે તારે મારા દોહિલા પાપીલાનું કરમિયાનું ધૂપાણું મને પાછું આપી દો ને તો મારી દેવીનો માંડવો ઝાંખો ન પડે, મારી દેવી ખાઈ જશે. અને મારી દેવી કેમ નથી ખાતી એ તમને કહી દઉં કે કા કે મારું પાપીલા કરમિયાનું દોહિલાનું ધૂપાણાની મારી પાસે ધૂપ કરો છો ને હું ભાંગલ મેર્યો સાંભળી જાવ છે એટલે મારી દેવી નહીં ખાય. ત્યારે આ દેવીને શીખામણી આટલું બધું આપણને ન હોય. અને હું તો બધાને કહું છું, ગમે ના બધાને ગાવા જાવ ને કહું છું કે દેવી હાટુ વખાણ ન કરશો, દેવી હાટુ જામીન ન પકડશો.
કોઈ તમારા વડવાના ભાગની દેવી હશે, તમારા નબળ પાન્યાનું દેવી હશે તો આવી ઊભી રહેશે બાપ. ઓલો ધૂનમેર કાશ્મીર અજમેર દાંત કાઢો મને એટલે હાસુ છે કે હા આ ધૂપાણા નશા પર દેવી નો ખાધો. મરુ દેખત પુરાણ મરુ દેખત પુરાણ મરો ધાપો લીધી આસુ સે લાઈ એ ધૂનમેર બોલો બાપા ઓલું ધૂપાણું પેટલી માંથી ધૂપાણી નાખી દે ભાંગલ બેરિયાને જાય એનું સહી લઈ જાય. ખમા મારા ભાંગલ મેરિયા હોળ હરિચંદ્રી ફરે ભાંગલ મેરિયાના વાળ ફરવા દેવી પનમાયા ભાંગલ મેરિયા તાતો નાચીલ્યું મસ્કા બોલો મંડી ગોતરની હો મોટા મોટા વાળ વાળો ભાંગલ મેરિયો 12 બોકડા 13મો મેકા હાર ખાતી મારી દેવી ભૂખી રહેશે તો આની પ્યાં વાત કરવા મંડી દેવી. એ મારી દેવી એ મારી દેવી એ મારી દેવી એ મારી દેવી ખમા મારી માનવા બેઠેલી ના 12 બોકડા 13મો મેકા હાર મારા ભાંગલ મેરિયા આ લીલાગર માંડવે નિખાલો ખાતી તો પાછી પાછી કરી દઉં અને છેલ્લા મારા ભાંગલ મુખ ન ખાવું તો મારા ભાંગલના ભાગલે દેવી. બધા હારી મારી નાચની હતી સબ બધા ભૂવા હતા ધૂણતા બંધ. ઓલો ધૂનમેર કાશ્મીર નજરમેર નાતીલાને કહેવા મને કાયલા હોય કીધું બધા નાતીલા હરખા નો હોય. કોક ખાવા પીવા આવે કોક જોવા આવે કોક દેવી ના દર્શન કરવા આવે. મારી ગંગા છે ને બધા નથી હરખા. સુગર નાતીલા બેઠેલા વાત જાણી ગયા. એ ધૂનમેર કાશ્મીર અજમેર કે પાસા વળી જાઓ આ દેવીને પગે લાગી જાઓ તા તો ભાઈ નાતી લઈને હામા વળી ભોગાય ભાઈ. માયાનું બાળ ધનનું બાળ દીકરાનું બાળ હગાનું બાળ ભોગાય. એ નાતી લો કે મારી દેવીની પ્રસાદી ખાવા આવ્યા છો? હા તો બોકડા અમારા ડોકડા અમારા વ્યવહાર અમારો એમાં નાતીલાનું હું ભુવા દાદા એની વાતે હાસી છે એમાં પાછી આપણે નાતીલાને બોલનું પાછું કરવું છે. મારી દૂધ ધોવે કોઈ દી કોયલા ઉજળા થાય મેરી દેવી વિહળી તને બનાવું.
ધુપાણું લઈને પાછા પછી એક દિવસ દનડા ગણતા માજ ગયા વર્ષા આકર્યા સુરત ભૂની સાઈબાઈના નામે વિશે દનડા કપાવા મળ્યા કોક મારી વાલા જાય ના દીધું ને કહેવા માંડ્યું કહે કે તમારી દેવીને ધૂણવી હોય ને તો ભાંગલ મેરીને ત્યાં વ્યા જાવ. ઓલા તઈને કહેવા માંડ્યા ભાંગલ મેરીને બોલે ભાંગલ મેજા તારે ધૂણવું છે કે તારે નાના બાપા આ બીક ની વાત છે. ભૂવો હતો બનાવેલો છતાં એમ કે તારે ધૂણવું છે હવે ઓલાને બીક ન લાગે. કાઈ ધૂણું નથી બાપા તમારા ભાગનું તમે ધૂણ કરો. ના ના જો તારે ધૂણવું હોય રાતડિયા રણમાં રાણકને મેકા હાથ લઈને વિવાય પછી અમારી ભેગો ધૂણ અને આવો બાર થોડી માનવો નાખ્યો ને પછી રાતડિયા રણમાં હાલી નીકળ્યો. કદાચ હવે મરી જવું તો દેવી હાથ લઈને મરી જવાનું એમ. મલ્યા કરો હચ્યો રણ આવ્યું રણિયું હાવ રણ રેત ઉડે રેતમાં જઈને ઉભો રહ્યો. આહા આયા ક્યાં મેકા હારે છે આયા ક્યાં મારે ગોતવા જાવ છે આ નકડું બાપુના રણ છે રણમાં ક્યાંથી ગોતવું પણ મેકા હારે કેવો બાપા ચાર પગ ધોયેલા માથે ભગડું ટેલું આંખોમાં ક્યારી ધોળું પૂછડું મનુષ્યનો વાહ પડે સીમાડા જાતા તત ધૂળને ડમરી સડાવે એવો મેકા કઈ કે ફોટ સડી જેલા કઈ કે ભુવા બાપા નામ યા જેલા મરી દેવી નામ સીમાડે ઉભારિયા સીમાડે ઉભારિયા ભાંગલ મેરિયા સીમાડે ઉભા રહ્યો પાસે વાહ પડ્યો ભગરિયાનો વાહ પડ્યો અને ધૂળની ડમરી સડી મીઠોળિયો નથી લે મીઠોળિયાનો માર ખવાય. પગમાંથી ધરતી હલવા મંડી મેરી દેવી ત્યાં મારી દેવી મન પાગલ ને શેતરી નહીં કે મારી આહા આવો વીટોળિયો ક્યાં છે વીટોળિયામાં મેકા હાથ દેખાય ને મારી મહાસાગર લીલે મારી દેવી મારી દેવી मन पागल ने जो वशमाल ने शेतरी नहीं तो मन बापनी मन विश्वास ने वेड़ी ना जो मन बापनी खबा खबा मन पागल मेरिया क्या का हर पार्टी की भी क्या मारी आम नजर तो कई कि तारे ईद में का हर से बट नहीं लो काई काम मानो आई जरे देवी धूपानो आई तो नहीं काम आई मरा सायर मनाऊ मरा सायर
મારો મીઠો મેરા મન હલકું લેવાનું મારો મીઠો મેરા મન હલકું લેવા એ હલકું લેવા મહિનો પછી ભાગલ મેલું ખબા ખમા મારી નાટ ધુપાણું કર્યું ભાંગલ મેરે બે પગ પાછા પાડ અને ધુપાણું જગાવ્યું અને મારી ક્યાંક હાર પાડની દેવી વિહળીનું નામ લન અને બટા નાનના ચાર કડા નો વળાવું મને ક્યાંક હાર પાડની દેવી વિહળીને તાજે કોણ હવે યાર વસુલી એ મારા સબ ધર્મનું ધૂપણું છે આશા પરી ભૂગોળ નો કાઠિયો કર્યો કડું વાળતો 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 ભાંગલી બેરીને પગમાં આવી લે મારા ભાંગલ બેરે દોરી લે નથી લો છે ને એ તો જેને ભીડ ભાળી હોય એને ખબર હોય જેને નથી ખબર ને એને જો જોયું નથી ધુપાણું કર્યું ધુપાણાના ધર્મ ધર્મ હળવે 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 ડગલું માં ભલાઈ ભલાઈ ધુપાણોના ધર્મે આગળ ભાગળ મેર્યો ક્યાં ધીમે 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 ભગરીઓ લઈને હારી નીકળી આમ નાચીલા બેઠેલા અને માંડવા હોરો પાડ્યો પછી નાચીલા ઉભા રહેતા જ ભલા ઓય બાપે જ આપ પાડ મોટો પાડ નાચીલા ભાગો મીડ્યા જાઓ જોશી દાદા જાઓ દેવીનો રાવણી રજા જાગીરી હુકમ જો મારી તારી વેણા તારી વખત માંડવા હોરો પાગલ મેર્યો હાલી નીકળ્યો નાચીલા ભાગવા માંડ્યા પછી ખંભે પછીડી નાખી અને ભાંગર બેરીને દેવી પૈનમાં આવી ખમા ખમા મારી માંડવે બેઠેલી નાચ ભાગતા નહીં હા ભાગશો નહીં માંડવા બેઠેલી મારી નાચ કો ભાગતા નહીં નાચીલા ઉભા રહી જાય ઓલો દિનમેર કાશમેર અજમેર કેવા મળ્યા એ ભાંગલ મેરિયા મેં કહા લઈ આવ્યો કે હા બાપા આલ્યો આ તમને આપી ના ના તારું લાવેલું તું પી જા તારું લાવેલું તું પી જા અમારામાં તારો હવા ટકો નથી હા કે આમાં તારો ભાગલો નથી આ તારું લાવેલું છે તું પી જા
નહીં શરીર નહીં સાપ નહીં મુશ્કેલી ને ધર્મની ઢાંકણી દાદા જગના માયા મન ભાગલ ને શેદરી નાખો મારે નહીં શરીર નહીં સાપ કો મારે કેમ પીવું બાપ ના જીગરાયા મેરી જીયા મેરી દેવી ખમા ખમા મારા ભાગલ મેરિયા નથી લો ઉગાડો વાહો નહીં સંદર્ભો નહીં સાપ કો નહીં શરીર નહીં વૈશ્વી તારો કા હવા ટકો નથી અમારામાં તું લાવ્યો ને તું પી જા કે બાપની દીકરી પી તો જાય પણ મને મારી શરીર તો આપે કે આમાં તારો ભાગ નથી 4 વાગ્યા ભૂવા દાદા ઓલા તરીને નક્કી કરી લીધું ભાંગલ મેરી ઉભો થાય તરત આપણે ઊભું થવાનું છે ઈ જેમ પીવાની માં આપણે પીવાનો છે આન પર ભાંગલ મેર્યો અને આન પર ધૂન મેર કાશ મેર નજબ મેર आई मधुरी रात जानी पवन चीर थई जला पंखी पामर चीर थई जला चार नो समय થાય મરી દેવી ચાર નો સમય થાય ભાંગલ મેરી દેવી ની ફેરી ભાંગલ મેરી ઉભો થા હા કે ઉભો થા કે મારી ઉભો થઈને કરીશું કે તારે ઉભો થા ને બેટા તારી પહેન તી શરીર તી સાબ કોન તી વસવી જા બેટા 4 નવાલા તારા મુખ નો લઉં અને જો હલવા તો સાસન ની આગળ થી અને 4 નવાલા લઈને ઠોક માંડ અને જો બેટા થોડો સાસ જેવો નો બતાવું તો મને ભાંગલ મેરી ની દેવી ને તાજમ લેતો સાસન જાતા ધર્મ નું દુપાણું કર્યું મેં કહા હલવો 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 હાલી 4 કડા વાળ્યા ઓલા તઈને તાકી રેલા તતે એમને એમનો મેકા હાર બહાર કાઢ્યો હાથમાં શરીર લઈ લીધું જમણા પડખે જયું બોલ્યો ભાગલ મેરિયો મરી કેમ બાપ જમણા પડખે જઈને ઉભો રહ્યો 4 કડા વાળ્યા અને ભાંગલ મેલી દેવી પણ મેં ભાંગલ મેલ્યા થાપો મૂક બટા જમણા પડકાથી થાપો મૂક્યો સાસર ની વાત લાંબો લ કે મારી હવે કે તારે બટા 4 નવાલા લઈને ઠુકાવ્યો જા સસ્તર રોડ પર એક રૂવાનું ખાંડું ખાવા દો તો તમારા ભાંગલના ભાંગલની દેવી ન કહેવા બાપ ઓલા ધૂનમેર કેવા પડે ને ના ઓલો ભાંગલ મેર્યો પીવો એમ પીવો મેં મેકાહાર પાડીને ભાંગલ મેર્યો 4 નવાલા લઈને સાસરની માલ પે ઉભો તો ખમા મારી નેવાનું ને બાપના દીકરાને ખમા ન કીધી ગોતીને ખમા ન કીધી સાંભળજો આ ખમા બહુ મોટી છે ધ્યાન રાખજો ખમા મારી નાખ ને આ માંડવે બેઠેલી મારી નાખ ને જાજી ખમા અને ઓલા ધૂન મેર ઢૂક માંડી સામડા માલા તો સોટી જીયા મરી સામડા માલા તો સોટી જીયા મારો બાપરી સબ લગન મોઢું ભીડાઈ ગયું દ આજ મે ક્યાં હતો ઊભો થાતો છે ભાઈ સોટી ગયો પછી તાતો નાતીલા કેવા માંડ્યા એ મારા ધુરમેર ઉભો થા બાપા બસ બસ હું બસ સોટી ગયો તો પીધોય નતો સાંભળામાં દાંત સોટી ગયા પછી ઉભો થઈ ગયો કાસ મેરની રાડ ફાટી જાય એ મારા બાપના દીકરા ભાગલ મેરિયા એ બાપના દીકરા
ના ભાંગલ મેરે મારા બુआ મારી દેવીના આકલો કર તારે કેવું થયું ઉભો કરના સાથ ઉભો કરના મારી નાચ પગે પડી ગઈ આય ભાંગલ મેરે તારી દેવીનો બનાય કે બાપા દેવી મારી પાસે દેવી બધી એમની પાસે હું ઉભો કર્યો કાકેલી દેવીને મનાવે આયા અજબ મેર કાશ્મીર ભાંગલ મેરેના પગમાં પડી જાય હે ભુવા આ દેવીને કાળી ટીરી બેહી જશે બાપના દીકરા ઉભો કરી તા તો દેવી ભાંગલ મેરેના પગ આવીને ફેરે ખમા ખમા મારો ભાંગલ મેરિયા માર થાપો અને પીઝા નજીલો માર બોકડા ચેર મો મે કાહર ભાંગલ ના મુખે સાત થાપો મૂક્યો ધૂન બેરનો ઉભો કર્યો मरी भांगल झूपड़ू मरी भोगावाना मरी हाय लागे हरो बजू आज गाऊं છું ને એ મારા બાજુ દાદા ગાય છે હવે તારી કોઈ કલાકાર ગાતા નથી ભાઈ પણ હવે આયલું જાય છે मरु भोगावाना थळी मरु भांगल झूपड़ू હરોવરું ઝાલાવાળી ઝૂંપડું આયા 12 બોકડા 13મો બેકાર ભાંગલ મેર્યો ખાઈ નાચેલા સુકમ મળી ગયો એમનું તો પીધું પણ પસ્તોય હોય કીધું ખબર છે ખમા મારી માંડવે બેઠેલી ના જેવી ખમા કેને મેરી જેવી ખમા કેને કોક સુગર મારી નાચ કે માડે હવે તો બધું ભાંગલ મેરીને આપી દીધું હવે તો ખમા કે તાર મારી નાચ ખાવા મારા ભાંગલના મુખ ખાધું ખબર કેમ કે કા કે તારામાં પિતાના લેખ લખાવા પડે તારામાં પિતાના લેખ લખાવા હાલી નીકળી દેવી દીહળી ક્યાં કરી એવી કરાય નહીં માંડી બીજી મનાય નહીં મારા ભાંગલ ને છેતરાય નહીં કેવા લેખ મનાણા માંડી બીજી મનાય નહીં બોલીને બીજું બોલાય નહીં મારા ભાંગલ માથે જ્યાં કરીને એવી કરાય નહીં કોઈને કુવા પણ કરાય નહીં કોઈને વાતો કરાય હતું બધું લઈ ગઈ છેલ્લે શૂન્ય શૂન્ય
ઓલા તળને પૈમાં પડી ગયો. મારે ભાગલેની દેવી વિહળી આવી ગઈ. ખમા ખમા મારી માનવે બેઠી નાચ ખમા મારા ભાગલ મેરેની વસ્તી સાવ આજ ઘણી માટે બે પગલા પાછા રાખો મારા ભાંગલને કીધા કરો અને કાશ્મીરી બંગલા નો બનાવી દીધું તો મને ક્યાં હાલ પાડી દેવી વિહળીને તાજે